માઇક્રોસોફ્ટ વર્ડમાં જે લખાણ લખેલું છે ટેક્સ્ટ, એને રાઉન્ડ કેવી રીતે કરવું, રાઉન્ડ એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલા આપણે ઇન્સર્ટ મેનુમાં જશું, ત્યાંથી વર્ડ આર્ટમાં જશું. આમાં અલગ અલગ પ્રકારના વર્ડ આપેલા છે. જે વર્ડ આર્ટ તમને ગમતું હોય એની ઉપર તમે ક્લિક આપી દો. ક્લિક આપ્યા પછી અહીંયા જે લખાણ લખેલું છે એ લખાણમાં તમારે નામ લખવાનું છે તમારું. હું અત્યારે નામ આપું છું ઓનલાઈન ટીચિંગ કોમ્પ્યુટર. એકવાર લખ્યું, ત્યારબાદ હવે આપણે એની કોપી લઈ લઈએ, Ctrl+C અને Ctrl+V. આવી રીતે તમારે લખાણ લખાઈ જાય ત્યારબાદ આપણે જવાનું છે સેવ ફિલ્ડમાં. સેવ ફિલ્ડમાં ગયા પછી અહીંયા તમને આપેલું છે ટેક્સ્ટ ઇફેક્ટ. ટેક્સ્ટ ઇફેક્ટ આપી છે, ત્યાં ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપ્યા પછી તમને લાસ્ટમાં એક ઓપ્શન આવે છે, એનું નામ છે ટ્રાન્સફરન્ટ. ત્યાં ક્લિક કરો અને અહીંયા જુઓ તમને આપેલું છે રાઉન્ડ સર્કલ, ત્યાં ક્લિક આપી દો તો તમારું જે લખાણ છે એ રાઉન્ડ સર્કલમાં થઈ જશે. જુઓ, સેવ ફિલ્ડમાં ગયા, એમાં ટ્રાન્સફોર્મમાં ગયા ને અહીંથી સર્કલ અથવા તો હાફ સર્કલ કરવું હોય તો આવી રીતે તમે લખાણ કરી શકો છો. ટ્રાન્સફોર્મ અને હા ફૂલ સર્કલ. ત્યારબાદ આ ચાર જે તમને આપ્યા છે, વચ્ચે 4 ને ખૂણે 4, એને ફિલ હેન્ડલ કહેવાય. ફિલ હેન્ડલ ઉપર માઉસનો એરો રાખો એટલે આવી રીતે 2 માથાળો એરો થશે. એ એરાને નીચેની સાઈડ તમે ખેંચો તો સર્કલ છે એ એકદમ ગોળ થશે. જો આવી રીતે. પછી તમારે એને નાનું મોટું કરવું હોય તો તમે કરી શકો છો. આવી રીતે માઇક્રોસોફ્ટ વર્ડમાં લખાણ લખવું હોય તો તમે લખી શકો છો. થેન્ક યુ.